હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ચના ચોર ગરમ. ચના ચોર ગરમ બનાવવા માટે ચના ચોર ગરમ બનાવવા માટે અહીંયા મેં અડધો વાટકો ચણા લીધા છે. અહીંયા ચણાને આપણે ગરમ પાણીમાં પલાળવાના છે. ચણા ડૂબે એટલું પાણી લેવાનું છે, તેને ગરમ કરી લઈએ. તો આ પાણી ગરમ થઈ ગયું છે. હવે તેમાં અડધો વાટકો ચણા એડ કરી દઈએ. આ ચણાને મેં રાત્રે પલાળ્યા હતા, એટલે સવાર થાય ત્યાં સુધીમાં ચણા સરસ રીતના પલળી જાય છે. તો આ તમે જોઈ શકો છો, ચણા આપણા સરસ રીતના પલળી ગયા છે. તો પહેલા આપણે ચણાને બાફવા મૂકી દઈએ. કુકરમાં ચણા ડૂબે એટલું આપણે પાણી લઈ અને ગરમ કરી લઈએ. આ પાણી સરસ રીતના ગરમ થઈ ગયું છે. હવે તેમાં પલાળેલા ચણા એડ કરી દઈએ. તેમાં અડધી ચમચી મીઠું ઉમેરીને કુકરનું ઢાંકણ બંધ કરી દઈએ. કુકરની 4 સીટી વાગે ત્યાં સુધી ચણાને આપણે બાફી લઈએ. 4 સીટી વાગી ગઈ છે અને ગેસની ફ્લેમને બંધ કરી દઈએ. કુકર ખોલીને આપણે જોઈ લઈએ. તો આ સરસ રીતના આપણા ચણા બફાઈ ગયા છે. બધા ચણા આપણે આમાં કાઢી લઈશું, કેમ કે ચણાનું પાણી બધું નીતરી જાય. આ રીતના બધા ચણા આપણે આમાં કાઢી લીધા છે, એટલે કે બધું પાણી એમાંથી નીતરી જાય. તો આ રીતના પ્લાસ્ટિક લીધું છે, તેની ઉપર ચણાને નાખશું. થોડાક ચણા આ રીતના છૂટા છૂટા પ્લાસ્ટિક ઉપર રાખીને તો અહીંયા આ રીતના વાટકીથી ચણાને દબાવવાના છે. આ રીતના દસ્તાથી નહીં કરી શકીએ આપણે. બધાય ચણાને આ રીતના દબાવી દીધા છે. બધાય ચણા આ રીતના કરી લેવાના. પછી આને આપણે સૂકવવાના છે 6 થી 7 કલાક માટે, એકદમ કોરા થઈ જાય ત્યાં સુધી. આને પંખા નીચે સૂકવી શકાય ને તડકે સૂકવી શકાય. આ રીતના બધાય ચણા કરી નાખવાના. આપણે ચણા સૂકવવા મૂક્યા હતા, તો આ સરસ રીતના સુકાઈ ગયા છે. તો આ એકદમ ખખડે એવા સુકાઈ જવા જોઈએ. તો આ એકદમ સરસ સુકાઈ ગયા છે. તો આપણે ચના ચોર ઉપર છાંટવા માટેનો મસાલો તૈયાર કરી લઈએ. તેમાં અડધી ચમચી સંચર, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી લાલ મરચું, આ બધું સારી રીતના મિક્સ કરી લઈએ. આને આપણે તળવા માટે તેલ ગરમ મૂકી દીધું છે. તો આ તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં ચણાને આપણે તળી લઈએ. તો આ થોડું નાનો બાઉલ છે, એટલે આમાં થોડા થોડા નાખીને તળી લઈએ. તેલ સરસ ગરમ હોવું જોઈએ. તો આપણે જે રીતના ચણા હોય એ રીતના બનશે. તો આપણે અહીંયા ચણા નાના છે એટલે નાના બનશે. આ રીતના આપણે તળી લેવાના. આને થાળીમાં કાઢી લઈશું. બધાય આ રીતના આપણે તળી લઈશું. બધાય આ રીતના તળી લીધા છે. બનાવેલો મસાલો રાખ્યો તો એ છાંટીને મિક્સ કરી લઈએ.
આને આપણે આમનામ સ્ટોર કરીને રાખી શકીએ, ગમે ત્યારે ચાટ બનાવી હોય ત્યારે બનાવી શકીએ. બધાય મસાલા લીંબુ અને ડુંગળી નાખીને ચાટ બનાવી શકીએ આપણે. એકદમ સરસ થઈ ગયા છે કડક. આ તરીને તૈયાર હોય અને ભૂખ લાગી હોય તો તરત ચાટ બનાવી શકીએ આપણે. તૈયાર છે આપણા ચના ચોર ગરમ. તમને આ ચના ચોર ગરમની રેસિપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો. જો રેસિપી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.